નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત સેવા ભાવતાલ ચેનલમાં સ્વાગત છે. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો ભૂલ્યા વગર. હવામાન લીધે આગાહી આપવામાં આવી છે. જે આંબાલાલ પટેલે સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. વરસાદને લઈને આંબાલાલ પટેલે આગાહી આગામી 24 કલાક પડશે ભારે વરસાદ. જુઓ કઈ કઈ જિલ્લામાં ભારે વરસાદ આગાહી છે. જે એ પહેલાં જોઈ લઈએ આપણે હવામાન શું કહે છે. હવામાન નિષ્ણાંત રાજ્યમાં વરસાદને ચાલી રહ્યો છે, જ્યારે કે વરસાદને લઈને એકવાર હવામાન વિભાગે શું કહે છે. આગાહી સામે આવી છે. રાજ્યમાં ભારે વરસાદની સંભાવના નહીવત છે, તેમજ 24 કલાક બાદ ભારે વરસાદનું જોર ઘટી શકે છે. અને તેમને હવામાન વિભાગ ડાયરેક્ટર મનોહર મોહંતીએ જણાવ્યા પ્રમાણે કહ્યું છે. જે રાજ્યમાં વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે, ત્યારે વરસાદને લઈને એકવાર ફરી એક આગાહી કરવામાં આવી છે. આગામી 24 કલાક ભારે રહેશે. જે ગુજરાત માટે આગામી 24 કલાક ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. અને વિભાગ ડાયરેક્ટર મનોહર મોહંતીએ જણાવ્યા પ્રમાણે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે કચ્છ અને સૌરાષ્ટ્રમાં આજે વરસાદ વરસી શકે છે. અમદાવાદ, ગાંધીનગર છૂટા સ્થળોમાં આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ઉત્તર ગુજરાત છૂટા સ્થળોમાં વરસાદ આવી શકે છે. અને સૌથી વધુ વરસાદ કચ્છ અને સૌરાષ્ટ્ર નોંધાવવામાં આવ્યો છે. જે ભારે વરસાદ આવે તેવી કોઈ સિસ્ટમ સક્રિય નથી, જે હોવાનું હવામાન વિભાગે જણાવ્યું છે. અખાત્રીએ જણાવી દઈએ કે રાજ્યમાં 100% વરસાદ પૂર્ણ થયો છે. જે કચ્છ અને સૌરાષ્ટ્ર આજે વરસાદ ખાબકી રહ્યો છે. આગામી 24 કલાક ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં છેલ્લા 3-4 દિવસથી ભારે વરસાદી માહોલ છવાયો છે. રાજ્યમાં હાલ મેઘરાજા જોરદાર બેટિંગ કરી રહ્યું છે. ગુજરાતમાં સિઝનનો 100% વરસાદ નોંધાયો છે. એકવાર આજે પણ રાજ્યમાં વરસાદી આગાહી કરવામાં આવી છે. આજે સમગ્ર રાજ્યમાં આગાહી આજે સૌરાષ્ટ્ર વરસાદ સમાવેશ છે. જે સાથે મધ્ય દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદી શક્યતા રહેવાની શક્યતા છે. જે બેટિંગ સાથે ગુજરાતમાં સિઝનનો 100% વરસાદ ખાબકી રહ્યો છે. માહોલ સમાવ્યો છે. જે આંબાલાલ ઉપર નજર કરી લઈએ તો સૌરાષ્ટ્ર કચ્છમાં આવી શકે છે વરસાદ. આંબાલાલ પટેલે આગાહી કરી છે. આંબાલાલ પટેલે જણાવ્યું છે કે રાજ્યમાં નવી વરસાદી સિસ્ટમ બનશે, જે દેશના ઉપરી ભાગોમાં ભારે વરસાદ લાવશે. વરસાદની સિસ્ટમ કારણે ઓશિયન આંધ્રપ્રદેશમાંથી દક્ષિણ ગુજરાત કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. જેના રાજ્યમાં 27 થી 28 સપ્ટેમ્બર સુધી સૌરાષ્ટ્ર ભાગોમાં વરસાદ આવી શકે છે. આ સાથે પશ્ચિમ સૌરાષ્ટ્ર, ઉત્તર સૌરાષ્ટ્રના કચ્છ ભાગો વરસાદ આવી શકે છે. આંબાલાલ પટેલે જણાવ્યું પ્રમાણે આવી આગાહી છે. વરસાદ સિસ્ટમ બનશે, એક નવી સિસ્ટમ બનવાની છે. ખેડૂત મિત્રો, ભારે વરસાદ લાવી શકે છે તેવી સિસ્ટમ બનવાની છે. આવી જ રીતે ખેડૂત મિત્રો ફરી મળીએ. જોતા રહો ખેડૂત સેવા ભાવતાલ ચેનલને સબસ્ક્રાઇબ કરી.